नमस्ते विद्यार्थी मित्रों मित्रों आ वीडियो में आप जवाहर नवोदय विद्यालय की जो प्रवेश परीक्षा योजाय छे ए प्रवेश परीक्षा अंदर अंक गणित नो पोर्शन होय छे। तो अंक गणित अंदर क्या प्रकार प्रश्नों पूछाय छे अने अगौनी परीक्षा में पूछाई गया छे एवा प्रश्नों की आप अहीं प्रेक्टिस् करीशुं। आ प्रेक्टिस् अंदर तमने सोल्यूशन पण करीने बताविशुं। तो मित्रों शुरुआत करिए पहला, हजू सुधी आप अमारा आ व्हाट्सअप नंबर पर संपर्क ना साध्यो होय अने प्रेक्टिस पेपर ना मेळव्या होय, परीक्षा लगती साहित्य अने मटेरियल ना मेळव्यु होय तो चोक्कसथी व्हाट्सअप नंबर पर संपर्क साधो। अने आजे आई केन गेट जॉब यूट्यूब चेनल छे एमां सब्सक्राइब करो। सब्सक्राइब करवाथी तमने नवा नवा जे विडियो छे एना नोटिफिकेशन आपने मळता रहेशे, जेथी करीने आ परीक्षा जवाहर नवोदयनी जे प्रवेश परीक्षा छे आपणे आप आसानीथी सारा मार्क्सथी क्रेक करी शको अने तेमां एडमिशन मेळवी शको। तो मित्रों नंबर नोधी लेशो अने हवे आपणे शरूआत करीए छे। मित्रों प्रश्न एक खूब सरळ छे, खाली समझवानी जरूर छे। प्रश्न एक शू कहेवा मांगे छे, तो कोई एक शाळा छे, कोई एक स्कूल छे, एना अंदर कुल 332 डेक्स छे। डेक्स एटले के तमे जे बेंच उपर बेसो छो, बेन्चिस, ए बेन्चिसनी वात करी छे, पाटलीनी वात करी छे। तो एमां ए शाळामां कुल केटला वर्गो आपेला छे? तो मित्रों अहीं कीधुं छे के कुल 12 वर्गो छे। तो मित्रों आपणे एक काम करिए, आ एक शाळा छे आखी, ए शाळाना अंदर कुल 12 वर्गो छे, 1 2 3 4 5 6 एम करीने कुल 12 वर्गो छे। अने 12 वर्गना अंदर कुल मळीने केटली डेक्स छे, केटली बेन्चिस छे, केटली पाटली छे? तो 372 छे, जे आपणे नीचे लखी दीधी छे 372। हवे शुं कीधुं छे के जो दरेक वर्ग में, दरेक वर्ग एटले के धोरण आ 1 वर्ग छे, आ 2 वर्ग छे, एम करीने दरेक वर्ग में 12 धोरण सुधी में आ जे पाटलीओ छे ए बराबर मूकवामां आवे। बराबर एटले के धारो के अहींया 10 मूकी होय तो बधामां 10 ज मूकवामां आवे, जो वर्ग 1 में 15 मूकी होय तो बाकीनामां 15 ज मूकवामां आवे। तो अहींया प्रश्न ए छे के दरेक वर्गना अंदर एक सरखी एक समान जो बेन्चिस के पाटलीओ मूकवामां आवे तो कुल डेक्स केटली होवी जोईए? तो 372 थी वधु पण नहीं अने 372 थी ओछी पण नहीं, 372 जेटली होवी जोईए। तो मित्रों अहीं तमे केटली पाटलीओ मूकशो, पहला वर्ग में, बीजा वर्ग में, तीजा वर्ग में केटली पाटलीओ मूकशो के तमाम वर्गना अंदर एक समान एक संख्याना अंदर पाटलीओ आवे अने तेनो जे कुल सरवाळो छे ए 372 थी वधे नहीं के घटे नहीं, ए पण आपणे साथे जोवानुं छे। तो मित्रों दाखलो खूब सरळ छे, कशुं ज करवानुं नथी। कुल जेटली पाटलीओ आपी छे ए कुल पाटलीओ ભાગ્યા ए શાળામાં જેટલા વર્ગો છે એ વર્ગોની સંખ્યા। તો 372 ભાગ્યા 12 બરાબર, હવે આપણે ભાગ કરીએ તો 12 તારી 36, એક વધે છે તો ઉપરથી આપણે 2 ઉતારીએ છે, 12 એકા 12, શેષ આપણને શૂન્ય મળી ગઈ અને ભાગફળ જે છે એ આપણને 31 મળી ગયું। એનો મતલબ એમ થાય મિત્રો કે શાળામાં જેટલા પણ ક્લાસ છે, ક્લાસ નંબર 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12, આ ત્રણેય આજે તમામ 12 જે ક્લાસ છે એમાં જો 31 31 31 એમ જો બેન્ચિસો મૂકવામાં આવે, પાટલીઓ મૂકવામાં આવે તો કુલ ડેક્સ છે 372 જ રહેશે અને દરેક ક્લાસના અંદર એક સમાન એક સંખ્યામાં બરાબર રીતે આપણે ડેક્સને ગોઠવી શકીશું। તો તેથી આ પ્રશ્નનો સાચો ઉત્તર થશે 31। ત્યારબાદનો પ્રશ્ન મિત્રો ખૂબ જ સરળ છે અને તમારી પરીક્ષામાં આવવાનો જ છે અને અગાઉની પરીક્ષામાં પણ પૂછાઈ ગયો છે, એને સંખ્યાક્રમ કહેવામાં આવે છે। તો મિત્રો આ રીતે તમને કોઈ સંખ્યાક્રમનો દાખલો આપવામાં આવ્યો હશે, એને તમારે સમજીને વિચારીને લોજિક એપ્લાય કરીને તર્ક એપ્લાય કરીને તમારે એનો સાચો ઉત્તર મેળવવાનો છે। તો મિત્રો જ્યાં સુધી આ દાખલાનો પ્રશ્ન છે ત્યાં સુધી આ દાખલો આપણે કેવી રીતે ગણીશું એની એક ઝલક તમને બતાવું છું। તો મિત્રો તમને અહીં વિવિધ સંખ્યાઓ આપી છે, પહેલા 2006 આપ્યા છે તો અહીંયા આપણે 2006 લખ્યા, 1999 આપ્યા છે તો 1999 લખ્યા, 1985 1985, 1964 આપ્યા છે તો 64 લખ્યા, અને ત્યારબાદ તમારે અહીં પ્રશ્નાર્થ ચિહ્ન છે, તમારે એ સંખ્યા શોધવાની છે,
ए संख्या आ नीचे जे चार ए बी सी डी चार ऑप्शन आप्या छे ए ऑप्शन पैकीनी गमे ते एक संख्या हशे। मित्रों थोड़ूक विचारवानुं छे, थोड़ू तर्क लगावानुं छे अने मित्रों थोड़ूक विचारशो तो तमने सातनो घड़ियो आमां लागू पड़े छे एवुं तमने थोड़ूक खबर पड़शे। तो मित्रों आना माटे जो सातनो घड़ियो आवडतो होय तो आपणुं काम एकदम सरळ थई जशे। केवी रीते सरळ थाय छे मित्रों, केवी रीते आ सातनो घड़ियो आ दाखलामां लागू पड़े छे जोईए। तो मित्रों सात एका सात, सात एका सात, तो मित्रों 2000 माथी जो हूँ सात बाद करूँ, 2000 माथी 2000 એટલે કે 2006 માંથી જો હું 7 બાદ કરું તો મને અહીંયા 1999 મળે। ત્યારબાદ મિત્રો 7 2 14 એટલે કે 1999 માંથી જો હું 14 બાદ કરું તો મને 1985 મળે, મળે કે ના મળે જુઓ તમે। ત્યારબાદ 1985 માંથી 21 7 તારી 21 1985 ઓછા 21 તો મને કેટલા મળે છે 1964 મળે છે। ત્યારબાદ મારે શું બાદ કરવાનું રહેશે તો 7 4 28 એટલે કે જો હું 1964 માંથી 28 બાદ કરું તો મને કેટલા મળે છે 1936। તો મારો સાચો જવાબ શું થયો 1936 છે ને, સિમ્પલ। હવે કદાચ તમે જે પરીક્ષા આપવા જઈ રહ્યા છો બરાબર છે, એ પરીક્ષાના અંદર 7ની જગ્યાએ 6નો ગળ્યો હોય કે 6ની જગ્યાએ 9નો ગળ્યો હોય કે 11નો ગળ્યો હોય કે 2નો ગળ્યો હોય, આવું કંઈક થોડુંક ચેન્જ હોય, થોડુંક લોજિકમાં થોડુંક સામાન્ય તફાવત પડતો હોય, બાકી દાખલા તો આ રીતના જ હશે। એના પછી પણ મિત્રો વારંવાર લગભગ દરેક વર્ષની પરીક્ષામાં આ મુજબના દાખલા પૂછાયા છે, એક દાખલો તો હોય જ છે મિત્રો, ખૂબ સરળ છે। જુઓ શું કીધું છે, જેવું કીધું હોય ને એવું આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે। તમને એવું કીધું છે કે બે સંખ્યાઓનો ગુણાકાર, બે સંખ્યાઓ એટલે પહેલાં હું સંખ્યા જ લખી દઉં છું મિત્રો, હવે બે સંખ્યાઓ તમને કીધી છે કે આ સંખ્યા ને આ સંખ્યા નથી કીધી, તો આપણે એનું બોક્સ બનાવી દઈએ અને એ બોક્સના અંદર એ સંખ્યા લખીશું જ્યારે આપણને ખ્યાલ આવશે। એટલે સરવાળો કીધો છે, બાદબાકી કીધી છે, ગુણાકાર કીધો છે, ભાગાકાર કીધો છે, તો ગુણાકાર કીધો છે। કોનો કીધો છે, તો આ બે સંખ્યા જે આપણે બોક્સમાં લખવાના છે એ બે સંખ્યાનું શું કીધું છે, ગુણાકાર, તો અહીંયા હું ગુણાકાર, જો સરવાળો કીધો હોત તો અહીંયા હું વત્તાકારનું નિશાન મૂકત, જો બાદબાકી કીધી હોત તો હું તફાવત કીધો હોત તો હું માઇનસનું નિશાન મૂકત, બરાબર છે। અને ગુણાકાર કેટલો આપ્યો છે, તો 8.82 આપ્યો છે, એ બે સંખ્યાનો ગુણાકાર મને 8.82 આપ્યો છે। હવે શું કીધું, એટલે આ લાઈન પતી ગઈ મિત્રો, આટલું તમે ગણી લીધું સાચું બરાબર। જો એક સંખ્યા, તો આ એક સંખ્યા છે આ રહી બરાબર, આપણે ધારી લઈએ આપણને એ પણ નથી કીધી કે એક સંખ્યા કઈ છે, 5 છે, 9 છે, 10 છે, 1000 છે, એવું નથી કીધું। એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી છે, એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી, બમણી એટલે ડબલ, તો આ એક્સના ડબલ 2x, 2x થાય ને ડબલ, ત્રિપલ કીધા તો 3x, ચાર ગણા કીધા તો 4x, તો મોટી સંખ્યા શોધો, તમને મોટી કીધી છે નાની નથી કીધી, તો પહેલા તો મોટી નાની તો બાદમાં શોધાશે। તો આ શું થયું, આ આપણું ઇક્વેશન થયું, ગુજરાતીમાં કહીએ તો એ આપણું સમીકરણ થયું। શું સમીકરણ થયું, તો એક્સ ગુણ્યા 2x બરાબર 8.82 બરાબર છે। હવે એને સાદું રૂપ આપો, એક્સને તમે 2x વડે ગુણો તો 2x નો વર્ગ થાય બરાબર, પાછળ 8.82 તો હતા જ, એ તો ક્યાં આપણે કંઈક નવું લાયા છે, માટે આ એક્સ સ્ક્વેર છે સંખ્યાને સંખ્યા બાજુ લઈ જાઓ, આ જે 2 છે ને એને આપણે ભાગાકારમાં લઈ જઈએ નીચે, આ 2 ક્યાં આવી ગયા, ભાગાકારમાં આવી ગયા, અને ઉપર તો 8.82 તો હતા જ, બસ હવે ભાગ ચલાવો એક્સનો સ્ક્વેર, તો આ ભાગ જાય છે મિત્રો 2 4 8, 2 4 8, 2 1 2, તો એક્સનો વર્ગ બરાબર 4.41। પણ આટલાથી આપણું દાખલાનું સોલ્યુશન નથી આવતું, આપણને શું મળ્યું, એક્સનો વર્ગ બરાબર 4.41। માટે હવે તમે આ જે 4.41 છે ને એનું જો તમે વર્ગમૂળ શોધશો ને
तो तमने 2.1 मळशे। पण आ पण आपणो जवाब नथी, केम नथी हवे ए तमने कहूँ। हवे पहला तो 4.41 जे तमने मळ्या ने ए नो वर्गमूळ एटलू ज थाय छे के नहीं ए आपणे जोई लईए। मित्रों मने खबर छे पण साचू छे के नहीं तमने बताऊं छूं। आजे 4.41 छे एनुं वर्गमूळ केटलू थाय आपणे आ वर्गमूळनी निशानी छे तो आपणने जो कैलक्युलेटरे जवाब आप्यो के 2.1 थाय। एटले अहीं आपणे 2.1 लखी दीधा, बराबर छे। हवे शुं थयुं मित्रों, तो आपणुं जे इक्वेशन हतुं ने आ एक्स गुण्या 2x बराबर 8.82 આજે આપણું ઇક્વેશન આર્યું આ હતું। જુઓ મિત્રો આર્યું આપણે લખ્યું છે ને, બરાબર એ અહીંયા હું ફરીથી લે તો જ્યાં એક્સ દેખાય છે ને ત્યાં તમારે 2.1 મૂકવાના છે। અહીંયા તો 2 છે જ એટલે 2 બેઠા, એક્સની વેલ્યુ કેટલી મૂકવાની 2.1, તો એનો જવાબ છે ને મિત્રો 8.82 થવો જોઈએ। 2.1 ઇન્ટુ હવે જુઓ 2 × 2.1 તો 4.2, तो हम मित्रों 21 એટલે કે 2.1 ગુણ ઇનટુ 4.2 કરશો ને તો તમને કેટલો જવાબ મળશે ખબર, 8.82। તમારે ટ્રાય કરવો હોય તો કરી જુઓ, જુઓ આપણો દાખલો શું હતો, તો 2.1 ગુણ્યા 4.2 8.82 થઈ ગયા। પરંતુ આપણને શું કીધું હતું કે મોટી સંખ્યા શોધો, જો અહીંયા મેં તમને હાઈલાઈટ કરીને ગોળ કરીને મોટી સંખ્યા, તો આ તો નાની સંખ્યા થઈ, તો આ તો જવાબ છે, આપણને જવાબ નથી કીધો। આપણને 8.82 તો આપી જ દીધા હતા દાખલામાં, પણ આ પહેલી સંખ્યા અને આ બીજી સંખ્યા, તો આ બે સંખ્યામાંથી મોટી સંખ્યા કઈ, તો 4.2, તો સાચો જવાબ આ છે। એટલે પરીક્ષામાં જો તમને આવું પણ મળે છે એટલે એ નથી લખવાનું, આવું પણ મળે છે તો એ પણ નથી લખવાનું, પણ સાચો જવાબ છે 4.2। તો મિત્રો આશા રાખું છું કે આપને આ ખ્યાલ આવ્યો હશે। ત્યારબાદનો સરળ દાખલો છે મિત્રો, એક બસ સ્ટેન્ડ છે, અમદાવાદ હોય કે મહેસાણા હોય કે રાજકોટ હોય કે ધોરાજી હોય કે ઉપલેટા હોય કે સુરત હોય કે નવસારી હોય, એ બસ સ્ટેન્ડમાં મિત્રો 28 બસોમાંથી 7 લાલ રંગની છે, એટલે કુલ તમને અહીં 28 બસો આપી દીધી છે। જુઓ મિત્રો તમને દરેક 28 બસમાંથી એટલે કે તમને કુલ 28 બસો આપી છે, એમાંથી 7 કેવી છે તો લાલ રંગની છે, તો લાલ રંગની બસોની સંખ્યા કેટલી થઈ, તો 7 થઈ કારણ કે આપેલી છે। હવે શું કીધું છે તો કેટલા ટકા, મિત્રો ટકાનો પ્રશ્ન છે, બરાબર છે, તમારે ટકા શોધવાના છે આના અંદર, જોજો ભૂલ ના કરતા, કેટલા ટકા બસો લાલ સિવાય અન્ય રંગની છે, તમને લાલ નથી પૂછ્યું, તમને અન્ય રંગની બસો પૂછી છે, બરાબર છે। તો હવે આપણને કુલ 28 બસો આપી છે, એમાંથી 7 લાલ રંગની છે, તો હવે આપણે 28માંથી જો 7 બાદ કરી દઈએ, 28માંથી જો 7 બાદ કરી દઈએ તો શું મળશે, તો આપણને અન્ય રંગો લાલ સિવાય અન્ય રંગની બસોની સંખ્યા મળશે। પણ આ તો બસની સંખ્યા છે, આપણને શું કીધું છે ટકા શોધવાના કીધા છે કે આ 21 કેટલા ટકા થાય છે, બરાબર। તો મિત્રો તમને શાળામાં ભણાવ્યું હશે કે ટકા છે ને એ કુલ સંખ્યા ઉપર શોધાય, તો કુલ સંખ્યા કેટલી આપી છે, તો 28 આપી છે, તો અહીંયા 28 લખી દઉં, બરાબર છે, અને ટકા જે છે કુલે 100% થાય, એટલે 28 એ 100% માટે તમારે શું લાલ બસોની સંખ્યા શોધવાની છે, તો લાલ બસોની સંખ્યા નથી શોધવાની, આપણે લાલ સિવાય અન્ય રંગ ધરાવતી બસોની સંખ્યા શોધવાની છે, તો અહીં 7 નથી શોધવાના પણ 21નું શોધવાનું છે। બસ મિત્રો પછી સાદું રૂપ આપો, ચોકડી ગુણાકાર કરો, 21 અને 100નો ચોકડી ગુણાકાર થશે, બરાબર છે, અને આ પ્રશ્નચિહ્ન આ બાજુ આવી જશે, પ્રશ્નચિહ્ન સામેની જે સંખ્યા છે એ ભાગાકારમાં જશે। હવે તમને ખબર જ છે 7ના ઘડિયામાં 7 તારી 21 થાય, બરાબર, અને 7 × 28 થાય, આ 7 આ 7 ઉડી ગયા મિત્રો, પછી 25 × 100 થાય, બરાબર। તો હવે ઉપર શું રહ્યું, તો ઉપર માત્ર ને માત્ર 3 × 25 રહ્યા, તો આનો જવાબ કેટલો થયો, 75, બરાબર। તો 75 બસોની સંખ્યા નથી, 75 લાલ સિવાય અન્ય રંગની બસોની સંખ્યા પણ નથી, પણ આ 75 શું છે ટકા છે, બરાબર। તો આ 21 બસો જે છે એને આપણે જો એવું કહેવું હોય
तो 75% 200 એ લાલ સિવાય અન્ય રંગ ધરાવતી બસની સંખ્યા છે જે અત્યારે બસ સ્ટેન્ડમાં છે। ત્યારબાદ તો મિત્રો ખૂબ જ સરળ દાખલો છે, ખાલી સમજવાનું છે અને પરીક્ષામાં પૂછાશે જ। શું છે તો બે અંકની એક સંખ્યાના, એટલે સંખ્યા તો એક જ છે બરાબર છે, પણ એ સંખ્યામાં લો કે 332 હોય તો એમાં ત્રણ અંકો થયા બરાબર છે, સંખ્યા 9 હોય તો એમાં એક અંક થયો, સંખ્યા 52 હોય તો બે અંક થયા। તો અહીં આપણને બે અંકોની એક સંખ્યા બરાબર, તો આ બે અંક, આ અહીંયા પહેલો અંક આવશે, અહીંયા બીજો અંક આવશે, એ બંને અંકોનો સરવાળો કેટલો થાય, એટલે કે આ એક જ સંખ્યા છે પણ એના બે જે અંકો છે એનો સરવાળો કીધો છે, તો હું વળી સરવાળો લખી દીધો વચ્ચે, અને એનો સરવાળો કેટલો કીધો છે, 8 કીધો છે, એટલે આપણે અહીંયા 8 લખી દઈએ। હવે શું કીધું છે મિત્રો કે તે સંખ્યામાં બરાબર છે, એટલે આપણી સંખ્યા તો આ બોક્સમાં આવશે, એ સંખ્યા છે આપણી, હવે એ સંખ્યામાં શું કરવાનું છે, 36 ઉમેરવાના કીધા છે, તો એ બોક્સવાળી જે સંખ્યા છે ને એમાં આપણે 36 ઉમેરી દઈએ, તો આમાં આપણે આ 3 ઉમેરી દીધા એટલે 36 ઉમેરી દીધા। તો હવે જે નવી સંખ્યા પ્રાપ્ત થાય છે, તો સંખ્યા ક્યાં નવી સંખ્યા પ્રાપ્ત થશે, અહીંયા નીચે, એના અંકોના સ્થાન બદલાઈ જાય છે। એટલે શું કહેવા માગે છે કે આ જે સંખ્યા, અહીંયા જે અંક હતો એ આ બાજુ આવી જશે, આ બાજુનો જે અંક હતો એ આ બાજુ આવી જશે, પણ ક્યારે, જ્યારે આપણે આ જે ચાર ઓપ્શનમાંથી એક ઓપ્શન અહીંયા લખીશું અને એમાં 36 એડ કરીશું ત્યારે સંખ્યાના અંકો બદલાઈ જાય છે। મિત્રો મને તો ખબર પડી ગઈ શું જવાબ છે, એટલે હું અહીં પાછળથી તમને દાખલો ગણવાનો પ્રયત્ન કરું। ધારી લો કે 8 વત્તા 2, આ એક સંખ્યા છે, આ એનો પહેલો અંક છે, આ બીજો અંક છે, એ બંને અંકોનો સરવાળો એટલે કે 8 વત્તા 2 = 10, પણ અહીંયા તો આપણને 8 કીધો છે એટલે અહીંયા તો 10 થાય છે, એટલે સ્વાભાવિક આ વસ્તુ લાગુ પડતી નથી। હવે જુઓ મિત્રો, આ 2 વત્તા 8, આ એક બે અંકોની આ એક સંખ્યા છે અને બે અંકોનો સરવાળો કરીએ તો 10 થાય, પણ અહીંયા તો 8 કીધો છે એટલે આ પણ સંખ્યા લાગુ પડતી નથી। હવે અહીંયા એક સંખ્યા જેના બે અંકો છે અને બે અંકોનો સરવાળો આપણે 3 વત્તા 5 = 8, અહીંયા પણ 8 મળે છે, અહીંયા પણ 8 છે, એટલે કદાચ આ જવાબ સાચો હોઈ શકે, કદાચ છે, ના પણ હોય। હવે મિત્રો અહીંયા 26 છે તો 2 વત્તા 6 = 8, તો મિત્રો આ પણ કદાચ જવાબ સાચો હોઈ શકે બરાબર છે। હવે મિત્રો આપણે ઉદાહરણ તરીકે 26 મૂકીએ અહીંયા, આ 2 તો નથી જ પણ 26 મૂકીએ, તો અહીં હું 2 મૂકું છું, અહીં 6 મૂકું છું, તો આપણે 26 સંખ્યા થઈ, 2 એ સંખ્યાના 2 અંકોનો સરવાળો 8 થયો, તો બરાબર છે। પછી શું કીધું છે, એમાં તમારે 36 ઉમેરવાના છે, તો 36 ઉમેરું તો કેટલા થાય, તો 6 વત્તા 6 = 2, વધી પડી 1, 3 ને 2 5 ને 1 6 બરાબર છે। તો જો મિત્રો 6 અહીંયા હતા એ આ બાજુ આવી ગયા, આ બાજુ હતા તો આ બાજુ આવી ગયા, અને પ્રશ્નમાં આપણને એવું જ પૂછ્યું છે કે બંનેના અંકોનો સ્થાન બદલાઈ જાય છે, તો સાચો જવાબ છે 26। તો મિત્રો ખૂબ સરળ દાખલો છે। તો મિત્રો આશા રાખું છું આપને આ વિડીયો ગમ્યો હશે। મિત્રો હજુ સુધી આપ અમારી આ ચેનલમાં સબસ્ક્રાઇબ ના થયા હોય અને આપને આ વિડીયોના નોટિફિકેશન ના મળતા હોય, અમે રોજ 1-2 વિડીયો નવા અપલોડ કરીએ છીએ અને કરતા રહીશું મિત્રો, પરીક્ષા સુધીમાં ઘણા બધા વિડીયો આકૃતિના પણ મૂકીશું મિત્રો, ટૂંક સમયમાં આપણે કદાચ આવતીકાલે જ ઘણા બધા વિડીયો આકૃતિના મૂકવાના છીએ, તો 40માંથી 40 કેવી રીતના માર્ક્સ આવે તેની પણ પ્રેક્ટિસ કરાવીશું। તો મિત્રો તમે સબસ્ક્રાઇબ નહીં થયા હોય તો તમને વિડીયોનું નોટિફિકેશન આપના મોબાઈલમાં નહીં આવે બરાબર છે, એટલે સબસ્ક્રાઇબ થાઓ મિત્રો, અને સાથે ને સાથે બેલ આઇકોન પણ દબાવો જેથી કરીને નોટિફિકેશનનો ખ્યાલ આવે। મિત્રો પીડીએફ મટીરિયલ ના મેળવી હોય અમારા જોડેથી, તો પરીક્ષામાં પૂછા એવા ખૂબ અગત્યના અંકગણિતના અને આકૃતિના પ્રશ્નો જે છે એ મેળવી લો મિત્રો, વોટ્સઅપ નંબર તમને અગાઉ કીધોના પર સંપર્ક કરો મિત્રો। અને મિત્રો હજુ સુધી આ વિડીયોને આપે લાઇક ના કર્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરવા વિનંતી છે, જેથી કરીને આપ જેટલી લાઇક કરશો એટલા અમે નવા વિડીયો મૂકીશું। તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ।